હેઠ પોરાની દેવી મારી ભાગતી રાતના રાગની જેમ મારી ડોળી વાવ્યાના નવરાગ મઢડાની દેવી જેમાં હાથમાં દુકાણું આશા કરી દુઃખ 3200 મસાલો જેમ હવા શેર ગુંગળ મારા બાપા નગરા ચોરાની દેવી મારી ડોળી વાયના નવરંગ મંડળા અસલની બોલી અસલના મહેમાન સ્વરૂપ સ્વરૂપની બાપ એવો હોય દીકરાના દુઃખની અંદર ભાગ લેતો હોય દીકરો રોવે અને આહુડું પડે એના બાપને કેમ વાલો લાગે બાપ માં તો જન્મ દે છે કા ભગત ને કા સૂર ને કાન દાતાર ને તો દે છે પેટની લાવીને તારું મત માનીશ ને રે કહેવતમાં કીધું ને અસલની બોલી અસલનો વ્યવહાર ના અસલ અસલની બોલી ઉપર હાલો ને ભાઈ ગલી ગુજરાતમાં હોર કંસાળના રાજની અંદર જોવે ને મારી વિરમતા હાય વિહા ભગણે મોટા ભાઈ 700 800 900 900 વર્ષ પહેલા માણસની પાસે માયા નથી ભાઈ દેખા ભાઈ માયાના દુકાળ પડી જતા હતા તકનું લાવતા હતા ને તકનું ખાતા હતા પણ સબ દેવીના વાલા થયા હતા કે માયા નથી લાકડી નથી જાડુ ફગું નતું ગેલી ગુજરાત નો હોર કંસાળના રાજની અંદર જો તો વિરમગામ ની અંદર 5 ભાઈઓ પીડ્યા છે
સંઘજી બાપા વીરજી બાપા જહમદ બાપ પાંચ ભાઈઓનો વિસ્તાર છે ઓ ભાઈ પાંચ ભાઈઓનો વિસ્તાર છે આ એકનું નામ સંજી એકનું નામ હીરજી એકનું નામ હીરજી ને એકનું નામ જહમદ ને એકનું નામ પદિયા પાંચ ભાઈઓ પરમાર માથા હોળિયા પુલ મારી માં વિહોય ભગત નો કુળ કહેવતમાં કીધું કે દિનડા ગણતા માસ ગયા જેના વર્ષે આતરિયા સૂરજ ભૂલી સાઈબા જેના નામ લીધી ગયા દિન ગણતા જીવો જીવો મારા રાજના ધણી મારી વાલા જય દેવી બાપા બાપા અહીંયા પાંચ ભાઈઓ ભાઈ મારા બાપ સંઘજી બાપ વીરજી મારી જહમદ પદિયાની દેવી જી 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 એ વિરમ ગામમાં વર્ષો વહી ગયા ભાઈ આધેડ ઉંમર થવા મળી કોને દાદા સંજી દાદા વીરજી હીરજી જહમદ પદ્યાને ના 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 બસણા દેવી માયા સુકામની કામનું રાજપાટ હુકામનું પણ દેવી નો હોય તો મરી નાય પરસીવાતી ઉગી જાય પાસ આવી ઉભા રહી ગયા ભાઈ એક કામ કરી આપણે કોઈ ભુવા પઢિયાર વાણીઓ કોઈ હોકારી કોઈ થાંભલી વાળો કોઈ ગરોતો નથી આપણે તો પડી કરી આજ નથી દેવીએ કોઈ રાજ નથી દીધા પણ મારી દેવી વિહળીને કોઈ અગરબત્તી ગુગળનો ગાંઠ્યો બાપા બાપા જગતનો સમય બની ગયો મારી દેવી
શું કામનું ભાઈ બધું માયા હોય તો શું કામ નહીં, દીકરા હોય તો શું કામ ના, આવું જાડું હગું મળ્યું હોય તો શું કામ નું, પણ પોતાની દેવી ન હોય તો શું કામ. પાંચ ભાઈઓ બંધાઈ ગયા અહીંયા. ભાઈ વાતો ઓછી કરીને ઘડી 15-20 મિનિટ વાતો ઓછી કરીને. હા ખાલી ઘડી કહી. ન્યા હવા હવા રૂપિયા બંધાણા કોણ? દાદો સંગજી, દાદો વીરજી, હીરજી જહમત ને પજ્યો. હવા હવા રૂપિયા બંધાણા શું નામનો ખબર? દેવીના નામનો. દેવી જે રસ્તો આપે ત્યાં ઉભું રહેવાનું. દેવી એમ કે 100 મહિના બીજું પગ નહીં માંડવાનું. આપણે દેવી વિહળી હરદાદી શું વાર્તા કહે છે એ સાંભળવાની. હવા રૂપિયા બંધાણા 100 મહિનાનું કહળ કાઢી ગયા. એક હવા રૂપિયો બાંધો ને ભાઈ, ન્યાય કહળ કાઢવું પડે. એક તાવો તાવડી કરવું હોય ને, ન્યાય કહળ કાઢવું પડે. દેવીની જાતર માંડો ને, ન્યાય કહળ તો કાઢવું પડે. બાપા બાપા હે મારી દિયાનો નાના છોકરા રોવા મળ્યા હો. હા હા ભાઈ, આપણા બાપ દાદા બંધાણા હવા હવા રૂપિયો ને આપણા દેવીના નામનો, તો નાના છોકરા રોવા મળ્યા કે વાય વાય. કીધું ના દેવી વગરના પીડા થાય. આજ મારી દેવી અમારું બાવડું ચાલ્યું. હે બાપા, આપણી દેવી કેદી ખાહે? બાપા આપણા ઘરે આપણું હગું કેદી આવશે? વાતું કરે યાહુડા પડે દેવના નામના. ભાવનું આહુડું અલગ છે, દુઃખનું આહુડું એ અલગ છે, અને સુખનું આહુડું અલગ છે. મારી નાય જય હો જય હો. ગાંડી બોબડી મારી ભોળી નાયક ને બોલાવી શાર શેડાનો પાઠ નાખી દેવીને પૂછ્યું. હા, પાસનો હવા હવા રૂપિયા બંધાણો 100 મહિના કાઢી ગયા તો ફૂલડું ફરકવા દો, કોઈને ગાંડા બાવળનો કાંટો લાગવા દો, અને ઊંધા નાખો તો હમા ન કરી દો. કે વિરમ ગામ ની અંદર નેજો સડાવું તો નમવા દો તો મને વિહળી હરજાદી ને ખોઈટ લાગે. જય હો જય હો બાપા, જય હો મારી દેવી. બલહારો પરમામને સોનાનું થડિયું રૂપાની ડાળું, લીલા પાંદડા મોતીની હેડું. બાપા બાપા જય હો નીલ કાપો ને હડો નીલ મહાદેવ. ઝરમર ઝરમર મેહુલાવર છે, હવે તો લીલી પીલી મોતીની હેડું. અંધર રાજાને સપનું આવ્યું હતું. સપનામાં હીરા લૂંટાણા. દીકરા સપના જોવા મળ્યા. કોના? દેવીના. જુગ જાય કદાચ જુગનો પાયો વયો જાય.
આ વિરમ ગામની જગ્યાની અંદર બોલી બીજું બોલવા ઊભી થાય વેણીના લખેલા ખોટા થવા દો ભાખેલા ભોંયે પડવા દો કદી જગતમાં મને વીહળીને ખોટા બોલી કહેજો મારી નાય કે લેમાડી અમે તો ગરીબ છે રાખશી આ માયા ધન દોલત દીકરા રાત પાટ બધું તારું છે અમારું કાઈ નથી હા માડી હું છે મારી કરિયાત મને કણકો આપો 360 ની દિન ફૂલડું ફરકવા દઉં અને ઊંધા નાખો તો હમા ન કરો કે મને વીહળીને ખોટ લાગે પણ મને 1000 રૂપિયાનો કણકો અગરબત્તી આપો ગયા દિવસો વૈયા ગયા હૈકા બદલી ગયા કેટલી જાતર પૂજ્યા 51 જાતર પૂજ્યા પણ બધું હવળું થાય ને હવળું જ થાય હો ભાઈ ઊંધા નાખો ને તો હમાસ પડે અને ઉગાડા પગે હાલો તો કાંટોય ન વાગે હું લેવા કે દેવી જેનો સમૃદ્ધ ધણી થઈને બેઠી છે કેટલી જાતર પૂજ્યા 51 જાતર પૂજ્યા 52 ની જયારે ઊભી કરીને જેનું નામ હગતમાં હાકરિયા ટોડાની દેવી હગતડી મારી ઔરંગાબાદની દેવી મારી કોળી કળકળિયાની દેવી મારી વિરમ ગામના હટાણાની દેવી મારી ધોળી હાડીના હણગારની દેવી મારી બુટિયાની રીઢુની દેવી આ રાત પાટ ધન દોલત દીકરા રાત બધું મારું ક્યાં કર્યા તો ભૂલી ગઈ પણ આ વડી દેવ વિહળી મને ભૂલી ગઈ બાબા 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 જીવો જીવો હા આ 52 ની જાતર જો ભીતડા નામાં ન કરું ને તો મને હગતડીને ખોટ લાગે આ જાતર નો ખાવા દો આયા ગોતરીઓ મારી નાતે પાટ નાખી દીધો ક્યાં કે વિરમ ગામની અંદર પેઠી પાપા ધોકા ધોવા મળ્યા ભાઈ નાની મોટી રચ્યું આવવા મળી હાલતા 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 મહિનો હવા મહિનો વયો ગયો આવી નોરતાની રાત 8 ના 9 ની રાત લા ભાઈ બીજું તો કઈ નહીં આ નોરતા બેહી ગયા છે આ કાલ દેવીનો હોલથંબો માંડવો 9 લખો માંડવો નાખો પણ દેવીનું ભાણું તો ગોતો એમાં બાપાજી વાવડ મળી જાય ભાઈ કે ભાઈ દુનિયાની અંદર દેવીઓ તો ઘણા ખાધું છે ભર્યા ભાણે જમી દેવી જાતરો ખાધી છે પણ આ વિરમ ગામની અંદર જો વેળી ભર્યા ભાણે જો ખાય અને ભાણું જગતમાં અમે ક્યાં દુનિયામાં જોયું નથી પણ જો લાવો તમારી દેવીને ગયો તો ક્યું ભાઈ કે રાતડિયા રણની અંદર રાણે ભેંસે એનો મેકા હરશે રાતડિયા રણની અંદર રાણેક નો માથામાં ઢીલું કેરી ને આંખો ની અંદર કેરી 4 પગ ધોયેલા આવો ભગરિયો છે 9 સુંદરો પણ જો દેવી લાવે ને જો દેવી ખાય તો જ નકર બાપા જીવવા કોઈને દેતો નથી બાપા શું વાત છે કે હા દૈયત છે એક નામનો જનાવર છે ખરું પણ દૈયત છે કોઈ પશુ પામન ધરતી ઉપર ભાળી જાય ને મારી નાખે જીવવા નથી દેતો કે તારી દેવી કેમ ખાય દેવી હામળી
વિહળી હાંભળી જીવનનાથ દેવી હાંભળી બાપા બામાજી એ વિરમ ગામની અંદર ખાવ ને તો ઈ જ ખાવ દેવી વિહળિયાર ઢૂલઈ લીધી હા હોટ લીધી હો દેવીએ કે રાતડિયા રણની અંદર રાણીક ભેંસ અને રાણીક નો મેકા હરખાવો છે અને નો ખાવ ને તો મને વિહળીને ખોટ લાગે ને એટલે મારી મને અમારો ધણી છો કે નહીં આ પાટની અંદર બોલ તો ખરી કોણ બોલે મારી નાઈટ કરી આ કાલ તો મારી તારે ખાવા ઉતરો ભૂવો ભાથા બીર છે બાબા બાબા જીવો થોબે થોબે દાણા દીધા હો થોબે અને થોબે મારી નાચ માંગે મારી કરિયાત માંગે એમ જાવ જાવ મારી વસ્તી મારી નાચ હું ધણી બેઠી છું ધુપાણું આશા પરિધું હમાશર ગુગ એ જેના વાળ વાહિંદા કરે આવા વાળ તો વધારે લાવો ભાઈ હાથમાં ધુપાણું લઈને હાલી નીકળ્યા હાલતા હાલતા એક ખેતર બે પાંચ ખેતર રાતડીયો રણાયો ભાઈ ક્યાં તો બાપા વાસ આવી ને માણસની અગોર જંગલ ની અંદર ધૂળની ડમરીઓ ઉડે છે પોતાના શિંગડે શિંગડે ઝાડવાને ઉખડીને આકાશમાં ઉડાડવા માંડ્યો એટલે મારે દીકરે બીજું કાઈ નહીં ભાઈ આ સે હું આ વા વિટોળ હેનો સીડ્યો કરે એક કીધું વા વિટોળ નથી આ જેની તું હોરગીતું કરવા આવ્યો છે ને ઈ છે હું વાત છે ગા તો આપણને જીવવા હેના દે ક્યાં તો બાપા આવી ઊભી રહી ગઈ મારા બાપની બંદગીની દેવી ખમા જાવ મારી વસ્તી મેં ખમાની અંદર ફોટ્યું આવા તો માર વીહળીના ભાખેલા ભોયે પડવા દો પણ ભાગેડું બનાયલી અમાદી બની જમી ભાગેડું બની મારા બાપા નાગરા કુબરાની દેવી ભાગેડું બની સતી મારી 4 વાગ્યાની ઘડીઓમાં મને ભીખલાને રેઠો મૂકી નો કોઈ માયા નો કોઈ રાજ નો કોઈ પાટ નો કોઈ ધન દોલત મારા બાપ બિજલા વનવાસી ની દેવી મારા બાપ બિજલા ની ગરીબાઈ ની દેવી આ મારી ડોળી વાગેલા નવરંગ મઢડાની ચાર વાગી ગયા મને કાબરા સસરવાના મોઢણા ઓઢાડી મને પૂંભડિયું નો જદી ભાથો ભીડાયો મરો ગતડી મને ડોળી વેવની જગ્યામાં
શેતરવા ઉભી ખાતી જમી મન બાપ બિરનાની દેવી મન બાથો ભીડાવી મન વેગળો મુકાયની હા મારા ભીખલા જુગ જાય કે જુગનો પાછો વયો જાય ને અને ડોળી વાઈની જગ્યાની અંદર બેઠો તો ભાથો ભીડી લે અને ભીડેલા ભાથો તો ખોટા થવા દો અને તારી માથે તારી કરિયાતી માથે તો મેઘાટમરનો સાયો ન રાખું હા મારી હા બાપા ભાઈ વાત કરતા વાર લાગી હો માણસની વાંચે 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 હગડ માંડ્યા બાપા બાપા રાતડીઓ રણ ગાંજવા માંડ્યો રાતડીઓ રણ ગાંજવા ગાંડો તૂર બની ગયું જનાવર 18 ખાંડીનો હોય કાંઈ 18 ખાંડીનો ભગરીયો ભાઈ રાણીક નો જનાવર રાણીક ભેંસ વાંચે છે વાંચે ઝાડવા ઉઘડતો આવે ભાંભડા નાખતો આવે આવતા આવતા માણસને ભાળી ગયો પણ આને ભાઈ દેવી ઉપર ભરોસો હતો ને અમુક ને ગાઢ નતા રહ્યા હો ભાઈ અમુક ને ગાઢ નતા રહ્યા ને અમુક ને દેવી ઉપર ભરોસો હતો માર તોય તું મળી તાર તોય તું પણ એક કરજે મળી જીવાડીને ઝઘડો કરજે મારીને ઝઘડો કરતી નહીં આવું બોલે શ્રાવણ ભાદરવાના જે મંદિર જેના આંખોમાં સોધારવ્યા ગયા તે તો આવી ઊભું રહી ગયું દેવી અવલમાં લઈ લીધું જનાવરને હડાપ કરતું 18 ખાંડીનો ભગરીયો રાણીક નો એટલે વીહળી આવીને અવલમાં લઈ લીધું અવળો ફરીને વગાડવા માંડ્યું કે તું મારી કહેતી હતી ને કે ધૂપાણે લાવવાની બોલી છે હે આ ધૂપાણે લાવવાની બોલી મળી અવળું કામ ફરી ગયું બાપા જીવા જીવા હાથમાં ઢાકણી આશા કરી તું બત્રી હો મસાલો હવાશર ગુગળ મોઢાની અંદર હળી પોતાના વાળ ખુલ્લા કર્યા તો વાળ વાહિંદા કરવા માંડ્યા જ્યાં ગુગળનો ગાંઠિયો નાખ્યો તો અવળું ભરી ગયેલું જનાવર સન્મુખ આવીને ધૂપાણે વી આવ્યો ભાઈ આનું નામ ધર્મ આનું નામ દેવી ભાઈ નગર ખોઈમાં ખાપણ લઈને ગયા થાવો જગતમાં દેવી છે ભાઈ માનો ને તો દેવી છે નથી માનતા એને કઈ નથી એને હગાની પડી હોય ભાઈઓની પડી હોય રાજપાટ ઘર બારની પડી હોય ખાવા પીવાની મેભીઓની પડી હોય પણ મેભીઓ કરવામાં દેવી વિજાય ભાઈ મેભીઓ કરવામાં દેવી જાય મેભીઓ કરવામાં હગુ જાય મેભીઓ કરવામાં ભાઈઓ જાય મેભીઓ કરવામાં ઘર વયું જાય
શામરી ધૂપ પત્રી હો મસાલ ભાઈ જનાવરના દર્શન કર્યા ને હગુ ભૂલી ગયા દીકરા દીકરીઓ ભૂલી ગયા પોતાનો આશરો ભૂલી ગયા અને દેવીના દર્શન થઈ જાય ને ભાઈ પછી બધું ભૂલાઈ જાય આશા પડી તું પતરી હો મસાલો હવાઈ સર ગૂગલ નાખ્યું ને ધીરે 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 હગડ માંડ્યા હો ભાઈ ધુમાણે આવી ગયું જલાવર ઘડી બે ઘડી થઈ કે મળી તું બોલી થી પાળી દે આંખમાં સોદર આહુડા પડી ગયા ને આપે મૈયાર બની આપે ભતવાર બની ગઈ ને મળી હાલ મળી હાલ રાતણિયા રણની અંદર કુંડાએ કડું વાળ્યું હો ભાઈ પછી કે સાહેબ સાહેબ મારી ના તું વિહળી બોલું કે ને દોરતા નહીં તમે આગળ અને વાહે વાહે જો જદી વિરમ ગામ લગન હકારી નો લાવો ને પેઢી ઉપર ક્યાં લગન મને વિહળી ને હક નો થાય જનાવર લાવ્યા ગામેડું જોવા સીડું તારી માને બીજું કઈ નહીં આ હું બાપા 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 આ હું કેવાય આ હું કેવાય ભાઈ આ લોકોએ માથા ફોડ્યા જાતરું કરી પડે આવું દેવીનું ભાણું કોઈ દી લાવ્યા નથી પણ આ તો જોવા જ આવું જોઈએ ભાઈ ક્યાંથી ભીખા ભાઈ દેવી જમવાની રાત હોય ને મારી નાત હુકમ કરે છે ક્યાં જગતમાં દેવી કઈ લે છે અને કઈ લીધો ને કહેવાનો બકાડ ન રહ્યો હોય તો વાડિયા સુટ જનાવર મૂકી ગયો હાલો સડપ નારાની હાકરિયા ટોડાની દેવી મારી ધોળી હાડીના હણગારની દેવી મારી ઔરંગાબાદની દેવી મારી કુવલી કળકળિયાની દેવી મારી હાચ્યા હરતાઈયાની દેવી મારા રાજા હેમસંગની દેવી વાલેસર વાડી વિરાટનગરીની દેવી હાલી નીકળી ક્યાં આવી વિરમ ગામની અંદર જોયું તો નવલગા માંડવાની અંદર બેગી માંડવો કાળો કરી નાખ્યો ઈ તો થયું પણ જોશી નાઈટ મારો નાઈટ નો દીકરો જે દાણા નાખીને જાત ની અંદર બેહી ગઈ એક વાસાનો પડવા દીધી અને ત્રીજો હુકમ કે કાળા ભુવાની અંદર રવાડું હલવા નો દીધું ભાઈ આ ત્રણે તાલ પૂરા થઈ ગયા એકદમ ક્રોધવાન બની ગયેલી હો ભાઈ કે મારી નાઈટ નો તાલ તો પૂરો થઈ ગયો કે માંડવો જાગો પડ્યો પાટની અંદર જાય વાસા નો પડે ને કાળો ભૂવો હાલે નહીં આ છે હું ગોતા ગોતા રચ્યું ઘણી ગતિ પર રતી જડી નહીં ભાઈ અને શેલી રતી કારે કરી કે બરસીમાં દી સુડ્યો ને શીખલા સગસગી ગયા કુકડે બાંગ દીધી પાણીની પનહારી નીકળી ગઈ ને અને ગાઉના પહર નીકળ્યા સોચો તાલ લીધો કરે એક મુસલમાનની દીકરી માથે પાણીના બેડા લઈને પાણી હારે ધોળી હાડી ઓઢી છે કેરીના ફાડિયા જે છે આ છે રૂપ રૂપ નામ બાર
સૂર્યના તેજ ઝાંખા પડી જાય આવી દીકરી દોળી હાડી ઓઢેલી પાણી પાણી પનહારી બનેલી છે ભાઈ આ તો આ પરમારોની દેવી જમવાની છે કોણ કે મુસલમાનની દીકરીઓ માતાજીને માનતી હતી ભાઈ આ સોથો તાલ સોથા તાલ ની અંદર દેવી હરદાદી દીકરીના પગમાં પ્રવેશ કરી ગઈ મળે આ ક્ષેત્રમાં ઉભી થઈ ને મને કવાના કાંઠે લઈ જઈ મને વ્રત વાઢ્યા ને આ તારું હટાણું તારી વર્ગી તું પણ અત્યારે તને વાંધો શું આવ્યો માડી કોઈ કરિયાતમાં ભૂલ કોઈ ભૂવા પડિયારમાં ભૂલ માડી શું વાત છે ગામેડું જોવા સડી ગયો ભાઈ દેવુજામાં દેવીના દર્શને પણ જનાવર આવેલું નહીં ત્યારે મારી નાયતે કીધું જવાઈ ગયો ભાઈ જ્યાં વાડિયા સુખ જનાવર નો આવેલું ને ત્યાંથી એમને ભરોસો હતો કે દેવી ની જમે કોઈ કેવા કરણી છે ક્યારે મારી નાયત બોલી ભાઈ ગણવટ કરવા વાળા નાતીલા બોલે 12 મુખી દેવી 13 મુખી મારી નાયત જયારે ગણવટ કર્યો ને ત્યારે એક નાતીલો બોલ્યો કે 52મી જાત્રા ભીતડે નામા થઈ ગયા બાપા બાપા કે જનાવર છોડી મૂકો ભીતડે નામું થઈ ગયું અને છૂટી ગયેલું જનાવર પછી પૂરું ભાઈઓ ભાગેડું બિના મારી નાયત કાળી ધબ બની ગઈ ગામના શિમાળાની માથે જ્યાં દીકરી પાણી ભરતી હતી ને ત્યાં નાયતને પૂછ્યું ભાઈ પૂછ્યું કે મારી કાંઈ નથી થયું માં દીકરી પણ દેવીએ નો ખાધું ક્યાં તો પેટમાં આવીને ઉભરી ખમા મારી નાયત ખમા મારી કરી ડાબી બોલું જમણા હોકારા દઉં મારી હકતડીના ભાગેલા ભોયે પડવા દઉં અને 52મી જાત્રા તો ભીતરે નામા નો કરી દઉં તો તમને હકતડીના ખોટ લાગે છે રાજ મારું ધન દોલત દીકરા મારા પણ આ કરિયાત મને ભૂલી પણ દેવી હેળી તું મને ભૂલી ગઈ મારી નાયત ત્યારે એક નાતીલો બોલો બીજું તો કઈ નહીં માડી દેવીએ નો ખાધું એનું દુઃખ નથી પણ આ ગામેડું થઈને આ દેવીનો માંડવો બાળી દીધો હે કે લાખનો માંડવો 1.25 લાખનો હણગાર બળે છે ઓહો આવું થયું અને ગામેડું બાળી દીધું દીકરીએ બેડું માથે લઈ હેઠું ઉતારી લીધું ઘડી તો ઘડી ના પંખીડા ઘડીક વાતોમાં ધ્યાન નો જો ને તો ઘડીક હકારીએ ઘડીક દો ઘડી ના મહેમાન થઈ જાય ઘડીક વાતો ઓછી કરજો મારી નાયત કે દેવીનો માંડવો હળગે છે હગાતડી ના દુઃખ પડી ગયા મને હગાતડી ના દુઃખ મને દુઃખ નો કોઈ માપ હોય ને
હાથીનો પગ મરી નાખ ઘરને પુગાય હગાને પુગાય પણ ગામને કેમ પુગવું ભાઈ મારવા બેસી તો પૂરું ન પડે કે દેવીનો માંડવો બળે છે કે આ દેવીનો મેઘો ડબર બળી જાય માંડી બીજું કાંઈ નહીં ગોળી હાડીનો રણછોડો વાળી લીધો ગોળી હાડીનો રણછોડો વાળી લીધો બાપા બોલો રણછોડો વાળી ગડગડતી દોટ મૂકી ખબરદાર કોઈ મારી પડખે સજાતો કે દીકરી માં બીજું કાંઈ નહીં આ દેવીનો માંડવો મળી તમે બળીને મરી જાઓ કાંઈ વાંધો નહીં મારી પડખે કોઈ ન આવતા જ્યાં દેવીના ભારતને જ્યાં મેઘા ડંબરને અને સંદરવાને જે આગ લાગવાની હતી ને સપો સપી દીકરીએ ઉતારી લીધા સાચે વળગાડી દીધા અને કરિયતને હોપી ગઈ દીકરી પહોંચે અગ્નિદાહ ની અંદર અગ્નિદાહ લઈ લીધો બાપા બાપા ભાઈ ભાગેડું બની ગયા મરનાક ભાગેડું બની ગઈ બીજું તો કાઈ ને દીકરી બળી ભસ્મ થઈ ગઈ દેવી હાટો ઉસાળા ભરી ગયો નાના બસડા અને વેલડા ની અંદર ઉસાળા ભરી ગયેલી ગુજરાતનો હોર પંચાળના રાજ ની અંદર જોએ એ હાલતા હાલતા માંગતા શીંગતા આવ્યા ક્યાં ખબર માથાહોળ ગામ ની અંદર માથાહોળ ગામ ની અંદર વિશ્યા જમીન મળી જાયકાત માનપાન બધું મળ્યું રાજપાટ મળ્યો ક્યાં કે માથાહોળ ની અંદર જય હો જય હો પધારો પધારો કિરીશભાઈ આવો ભાઈ બીજું તો કઈ નહીં મારા વાલા કે માન મળ્યું સન્માન મળ્યું ઘર બાર આશરા મળ્યા પેઢી મળી ગામ મળ્યું ગ્રાહ મળ્યો આપણી દેવીએ બાકી શું રાખ્યું ભાઈ હા કેટલા વર્ષ થયા 5-25 વર્ષ થઈ ગયા હો પૂછો દેવીને ત્યાં દેવીને પૂછ્યો કે મારી શું છે હા એક દાન નહીં પણ મને વિહળી હરદાદી ને 52 દાન પૂછો તો જવાબ ન દો ને તો તમને વિહળી હરદાદી નું ખોટ લાગે જાતર ઊભી કરી મરનાક અને માથા હોળિયા કે થોડા થોડા હતા ભાઈ વિલો હર વસ્તી પાડાનું ખાડો અને એ સમયની અંદર એક રૂપિયો કાઢે તો લાખો રૂપિયા થાય અને રાણી સિક્કા હતા તો બીજું તો કઈ નહીં ભાઈ વિરમ ગામમાં તો આપણી દેવી 52 જાત્રા ખાઈ ગઈ પણ માથા હોળની અંદર આપણને માન પાન દેવી જગત બધું મળ્યું છે ફોલ થંભો માંડવો નાખો હા ફોલ થંભો માંડવો નાખો ફોલ થંભો અને કોઈના બાપની હેસિયત નહીં હો ભાઈ ફોલ થંભો માંડવો નાખો એટલે અને એ જમાનામાં ને અંદર એ સમયમાં એ જમાનામાં માથા હોળિયાએ પેલો વેલો હોળ થંભો માથા હોળમાં નાખ્યો દેવી પૂજી ગયા મરનાર ભાઈઓમાં ભાવ મજો હગાની હગવટ વધવા મળી પણ એક દિનો સમય ભાઈ
રાજા મહારાજ એક જગા માણા હતા કઈ જેવા તેવા થોડો એક જણાને એક જણો પસા જણા હો જણાને ધારે પડે. કોણ? સંજી વીરજી હિરજી જહમત ને પગ્યો આ. એટલે ભાઈ બીજું તો કાંઈ નહીં. રાજ મળ્યું, પાટ મળ્યું, ધન દોલત દીકરા મળ્યા, બધું મળ્યું, ગામ ગ્રાહ મળ્યા. તો ગામનો ગામ ધણી જયારે આવ્યો ને ભાઈ, ત્યારે કીધું કે ભાઈ ગામનું દળકટક આવ્યું, સૈન ખંડની અંદર લડાઈ કરવાની છે. કઈ જેવા તેવા થોડા હતા ભાઈ. કોઈ માણસને પૂછ્યા વગર વાતું નહીં. આવા 5 ભાઈ અને ધીંગાણું જામ્યું ભાઈ. ધીંગાણા ની અંદર ઝાકાઝીક થવા મળી ને. મારી માં વીહળી નો ભૂવો પેલા પડી ગયો. બાબા બાબા જના શીશ પડ્યા, ધડ લડ્યા હોય, હામી સાતીએ મરી નાય. ઓહો શું છે ભાઈ કે બાપનો દીકરો પડી ગયો. એક મરાણો, 2 3 4 5 5 નક્કી કર્યું કે મારી તારા કરવી થી ને, તારા આ રીતે મારવા થા ને. ન્યા દેવી ઉગી ખમા મારી નાચ ખમા મારી કરી આજ પરમારપુર માથા હોળિયાનું જો નામ અમર કરી દો. પાસે જો દેવીને હારે તમને નો પૂજાવ ને, મારી દેવીને હારે ભાગલા પડે તો જ બકે. અને તારા મનના કરી દઉં અને ઇતિહાસની અમર નામ કરી દઉં તમારું. 5 મરાઈ ગયા વાડિયાની અંદર. ખબર પડી ગઈ. કોણ દેવી પૂજે હવે હવે દેવી કેમ પૂજવી? કોણ બોલ્યું? 5 પુરોહિત ની કરી આજે કે હવે દેવી કેમ પૂજવી ભાઈ? કે ભાઈ બીજું તો કઈ નહીં, પણ દેવીને પૂછો તો ખરા. નાની મોટી વર્ગીતો કરતા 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 8 નોમની રાત આવી. જેવી વિરમ ગામની અંદર દિશા થઈ ને એવી દિશા થઈ માથા હોળમાં. ઓલા પણ વીહળી નું જનાવર નું આવેલું, અહીંયા હરસાદી નું જનાવર નું આવેલું. આ ભાતો ગીરી મને છેતરે નથી. કોણ બોલ્યું? નાનો અમીર ને મોટો અમીર, 2 ભાઈઓ, કાકા દાદા ભાઈઓ. ભાતો ગીરાવી મને છેતરમાં મૂવી બની. રવાજે રવાજે મારી ફકરિયા ડોનાની દેવી હકતડી મારી કુંઢાની ભાગનારી. આ ભાણાની અંદર તને ખોટું લાગે છે? તને ભાણું ધ્યાનમાં નથી આવે? આ વીહળી જમી ગઈ, તને વાંધો શું છે? ત્યાં હગતડી બોલી હો ભાઈ. હગતડી એટલે ગુવળી કળકળિયાની દેવી, મારી હાચા હરતાન્યાની દેવી, મારી વિરમગામના હટાણાની દેવી, મારી બુટિયા સલાની રીઢોની દેવી. જે આપણે હગત કહી ને એ હરસાદી બોલી હો ભાઈ. ખમા મારી નાયત ખમા મારી કર્યા. મને હગતડીને મને હરસાદીને ઠીક નથી થતું. કેમ? કે ઓલા પાસે મારા પગમાં પીડ્યા છે. હા કે ઓલા અવગત્યા મારા પગમાં પડી મારા પગ ઝાલીને પીડ્યા છે. મને હરસાદીને રોટલો કેમ ભાવે? કોણ બોલ્યું? નાનો અમીર મોટો અમીર. ગેલા માડી ઈ કેવી કરી દે? શું છે કે વીહળીના ભાણામાં ભાગ ન પડે, પણ મારી હરસાદીના ભાણામાં ભાગ પડી મારા છે.
કે અહીંયા હરદાથી જમું ને અને ઈ જ વસવાઈએ મારા પાસે દીકરા જમે ન્યા 5 પૂર્વેજ બિના ભાઈ કોણ બન્યું 5 પૂર્વેજ મારી માં વિહળી હરદાથી 5 પૂર્વેજ હાલતા હાલતા મહિનો 6 મહિનાનો કળ કાઢી ગયા ને ધીંગાણા આયલા પછી એલા ભાઈ આ તમારી માવું છે અમારી સેવા કરો ને જેને બગાડ કરવો હોય ભાઈ પેલાના ગઢિયા હતા ને તતીલા બહુ હતા એક ફરી મુંડી હલી ગઈ ના પડી ગઈ પછી કોઈ દી હા ન પડે આવા હો ન્યા ધીંગાણા થયા લોંડા લસકા હટું ધીંગાણું થયું કારે કીધું ભાઈ તો તમે તમારું કરી ખાવ ને અમે અમારું કરી ખાઈએ છે તો ડોશી હટો ને બાંધે ને તમારી ડોશી તમે સેવા કરો મારી ડોશી અમે સેવા કરીએ હાલ્યું ને ભાઈઓમાં કદી ભાગલા પડ્યા કદી હાલ્યું નીકળ્યા ક્યાં ડોળી વાઈની જગ્યાની અંદર આવ્યા કોણ સારી ભાઈઓ ડોળી વાઈની અંદર આવ્યા ને ડોશી વાળા થયા કોણ કે દાદો નાગરો દાદો કુરો દાદો ગણે ના અવસર આ 4 ભાઈઓ ઝૂક પડ્યા રહ્યા વર્ષો પડ્યા રહ્યા અહીંયા 5 પૂર્વેજ્યા માથા હોળ મૂકી અને શેલીદાણ જાતર તાતણિયા પૂજ્યા તાતણિયા પૂંજી બરપટાણાની બાજુમાં અમૂલી ગામ છે જૂનું અમૂલી એક દાણ ન્યા પૂજ્યા અમૂલી ભાંગી રાતો લે તરેડમાં લે દેવી ખુટવડા આવી બાપા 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 તાતણીઓ મૂકી જદી અમૂલી રસાઈ અમૂલી મૂકીને જતી ખુટવડાની અંદર વિહળી હરદાદી 5 પૂર્વે ગયા હતી અહીંયા માથા ઉલ્લી જગ્યા મૂકીને સીધા ડોશી વાળા ડોળી વાઈની અંદર આવ્યા કોણ કે નાગરો કુરો ગણેશ ને અવસર દિવસો વયા ગયા બાપા બાબા જના રુદિયા રોવે જના કાળજા કપાય મરી નાખ દેવી વગર ના ભીટકા કરે નો મળે ભાઈ નો મળે હગુ નો મળે દેવી એ ભાણાની અંદર ખાવા બે હે ને સપની ધૂળ ભાણામાં નાખે બોલે હવે ખબર દેવી હાથ પણ મારી નાચો ભાઈઓની મટે હગાની મટે પણ દેવીની મટે નહીં કેટલા વર્ષ પીડ્યા રહ્યા ખબર 12 ને 12 24 વર્ષ એલા ભાઈ હવે તો આધેડ પૂગી ગયા હવે તો મરવા પડ્યા હાવ પૂરું થઈ ગયું ઓલા ભાઈઓ દેવી પૂજા ના આપણે વિયાવ્યા છે આપણે દેવી વગર ના છે સપટી ધૂળ ભાણામાં નાખ્યા કોણ નાગરો કુરો બીજું કાઈ નહીં ભાઈ આપણે દેવી નથી પાડાનું ખાડું વિલોહર વસ્તી ડોળી વાવીની જગ્યા પર માલસ સારતા હતા ને ભાઈ મૂંગા ઢોર બકરા સારતા હતા બીજું કાંઈ ધંધો તો નતો માંગી છીંગી પોતાનું ગુજરાન કરે 4 ભાઈઓ ભેગા 4 ભાઈઓનો ભાવ તો તમે જુઓ એકનું મોઢું ન જોવે ને એટલે એક પાણી ન પીવે બીજાનું મોઢું ન પણ રોટલો ખાઈ નહીં બે ભેગા બે તો સાસુ 4 ભાઈઓનો ભાવ જાગ્યો મરનાથ 4 નો ભાવ જાગી ભાઈ દેવી વગરના છે એની કરતા મરી જાઓ હારું
અને કાતોક ને મરતા આપણે જીવતા આપણે દેવીના દર્શન થાય, કાતોક ને એમને મરી જવું છે. અઘોર જંગલ ની અંદર કારે કોણ બોલ્યું? મોટો ભાઈ નાગરો હતો ને, કોરા સાંભળ શું છે, મરી થોડું જવાય? આપણે એવા શું કાળા કામ કર્મ કર્યા છે મરી જાય? તારે જોઈ હું માયા જોઈ, ધન દોલત જોઈ, હું જોઈ રાજપાટ જોઈ? ના બાપા, મારે મારે દેવી જોઈ. તાર દેવી જોઈ ને? કે હા. સાંભળ ઉભો રે, કે હું તારી દેવી આગળ તાર માંગુ? બોલ. કે મારો બાપ નો દીકરો માંગી મારે કોરાને બરાબર જ હોય. એકના દુખે દુખી ને એકના સુખે સુખી. એકના દુઃખ તો સબને દુઃખ. મારે બીજું કાંઈ ન જોઈ, પણ મારે દેવીના દર્શન કરવા. હા, ડોળી વાવલી જગ્યાની અંદર મારી વિહળી હરજાતીને જો ખાવું છે મારે શારના હાથનું ને, તો ઓલો ભરવાડ હાલ્યો આવે છે ને, હવા હો બકરા લઈને હાલ્યો આવે છે, સળિયાતી રામશાળી છે. આજ માંગી લે. જો મારી દેવી વિહળી હરજાતી છે ને, તો હવા હો મળી એકલીને છૂટી કરી દે, એને નોખી પાડી દે. બાપા બાપા ચાર ભાઈ નો ભાવ દાયો, શારની સુરતા એક થઈ. હવા હવા ન્યા બંધાણા હો લે માડી. આ મારી મનની કરી દે તો માનું જગત ની અંદર ડોળી વાવની જગ્યાની અંદર નાગરા કોરન દેવી છે. હવા હો મળી નોખી પાડી દે. અહીંયા બંધાઈ ગયા શારે નો સુર એક છે ને, તો હવા હો સાળનમાંથી એકલી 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 તરતી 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 હવે એક બાજુ આવીને ઊભી રહી ગઈ. કોણ? કે રામશાળી. બાપા બાપા હવા હોની અંદર એક સડિયાતી રામશાળી હતી. હવા હોને નોખી પડી ગઈ. લે કુમરા, બીજું હું તારે જોઈ જો નોખી પાડી દીધી. કે મારી દેવી છે તરમના તરશું મારીને એની પાડેલી પછાડી મારી નાખ તો માનો મારી દેવી આપે મારવા આવી. બાપા બાપા હવા હો માંથી નોખી કરી સીમાડા માથે જનો રામશાળી ને યાધાણ આપ્યું મરી નાખ. હમા એક સમાની અંદર ખોટું આવવા દઉં અને ડોળી વાવની જગ્યાની અંદર જો નેજો સડાવો તો નમવા દઉં અને આજ મારો નાગરો પૂરો ગણે ને અવસર માંગે તો દેતી પાછી પડી જાવ ને તો તમને વિહળી હરજાતી ને ખોટ લાગે. બાપા દયા હો દયા હો દયા હો મારી રામશાળી ધાણી. મળે મને ડોળીભાઈ ની જગ્યાની અંદર એવા યંધાણ આપ્યા ને, પણ આજ મારી વિહળી યંધાણ આપે અને કાતોક ને મારો બાપ ભીખલો મને યંધાણ આપે. જમનિયો જમનિયો બેન લખમી બીજાના દીકરા જોવે પોતાનો જીવડો બળે મરી નાખ. નવ નવ વર્ષના મોડા વીતી ગયા મને હવા શર માટીની ખોટું મળે. મારા બાપ ભીખલા મારા વિધાતાના લેખ હશે કે મારી ભાગમાં દીકરો દીકરી કાંઈ નથી. ભાગ્યમાં સોનાગરો લખ્યો હોય તો મને દેખાડજે. જીવડા બને જીવડા બળે મારા રૂપિયા બળે મને લક્ષ્મી ને મને દીકરા વગર રાત જાય ની રાત જાય તો મને દિવસ જાય મળે. આ જગતમાં મારો જમનો છે ને કાળી મજૂરી કરે ઠાઈતો પાક્યો આવે ને અને દીકરાની બળેતરા નથી પણ મને લખવીને બળેતરા છે.
મને જગતમાં કાલ કોઈ મને લક્ષ્મીને મેણું મારશે ને તો હું મારી ધરતીમાં હમાઈ જાય છું. કાલ મને જગતમાં કોઈ મને વાંજણી કહે ને તો મારી હું જગતમાં જીવીશ નહીં. મને રમકડું રમાડવા દેજે મારા બાપ ભીખલા. તને હું જમવા વાલો પણ મને જમના મને હવા શેર માટીની ફળું હોય મારા ભીખલા. બેટા તારી દેવી વીહળી બોલું મારા જમના, મારી દીકરી લક્ષ્મી, તારો બાપ ભીખલો બોલું પણ રોમાતો રવા. જગતમાં મને ઓછળ વાહુડું પડે ને મારા જમના મને બહુ દોયલું લાગે છે મને ભીખલા. હું જગતનો તને ઓછાળો થોડો રેવા દઈશ પણ અમારું કાર્ય તે કરી દીધું ને. મને કોળા છે આવી ભીખલા ને અને તારા ફૂંકાઈ ગયેલા નીર જો પાસે તને લીલા નો કરી દો બાપ. 9 મહિના થઈને તો તારા ઘરે નામાધારી નો દઈ દો ને કે મને ભીખલા નો ખોટ લાગે. બાપો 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 તારા પગમાં પીડ્યો છે. તારો દીકરો જમણો તારા પગમાં પીડ્યો છે. તારા દીકરાને તો હું વાતો કરે અને બોલતો સત્ય બોલજે, ખોટું બોલતો નહીં હો. તારાથી જો થાય ને તો જ વાત કરજે. તારી વસ્તીને કહી લે માયા નથી જોતો, રાજપાટ નથી જોતો. આ જેને ઘરે ખોટ છે ને એ તારી આગળ માંગે છે. હું કે મને જમના ને, હું કે મને લક્ષ્મી ને, મારા ભાગ્યમાં હોય તો હા પાડજે, ભાગ્યમાં ન હોય તો ના પાડજે. મરનો ધારા તું યા ધાર બોલ બોલ મારા બાપા. બાપો બાપો બાપો
બાપ ખમામાં ખોટું ન આવી જોઈએ હો દાદા. ભીખા દાદા નાના, ભીખા દાદા નાના, મેઘજી દાદા નાના, મેઘજી દાદા નાના. मध्य रात गई अब सुबह हुआ अफसोस जिंदगी का दिन एक कम हुआ. કારણ કે શહેરનો સમય બહુ ખૂબ આપણે આનંદ કર્યો ભાઈ.
દાદાના સાનિધ્યની અંદર કોઈ કલાકારનો વ્યમ લઈને નતા આવ્યા સાહેબ, એક વાણી પવિત્ર કરવા માટે મોકો. પણ એકાદ નાનું ઝીલણિયું એક રજૂ કરી અને પછી આપણે વિરામ. એ જ મોરા પપિયા છે કોઈલા છે મંદિરે, એ જ મોરા પપિયા ઓ મોરા